नमस्कार विद्यार्थीओ, आज आपणे आंकड़ा शास्त्रनी अंदर जे पहेलू चेप्टर जे छे आपणे ई पहेला चेप्टरनी अंदर आगळ आपणे जे छे समष्टि जे छे एना विशे चर्चा करी, निदस विशे चर्चा करी। एवो ज पाछो एक आपणो अहीं जे मुद्दो जे छे ई चल अने माहिती जे छे एना विशे आपणे जे आजे चर्चा करीशुं। तो चल कोने कहेवाय અને માહિતી કોને કહેવાય? તો ચલ માટે પહેલાં વ્યાખ્યા જોઈ પછી આપણે એમાં સમજીએ કે ચલ કોને કહેવાશે। તો ચલમાં જે લક્ષણનું માપ એકમ દીઠ બદલાતું હોય, જે ચલ લક્ષણ અથવા તો જે લક્ષણનું માપ એકમ દીઠ બદલાતું હોય તેવા એકમને શું કહેવામાં આવે છે? ચલ કહેવામાં આવે છે। કઈ રીતે? કે માની લ્યો કે વિદ્યાર્થીઓ છે, તો વિદ્યાર્થીઓના જે પણ કાંઈ વજન માપવાના છે તો દરેકનું વજન સરખું આવશે? નહીં આવે। બધાનું કેવું આવશે? અલગ અલગ આવશે। કોકનું 50 આવે, કોકનું 55 આવે, કોકનું 60 આવે, કોકનું 130 આવે। આ તો જાડા પાડા હોય તો આવે નહીં, તો એમાં શું છે? અને ઘણાય નું માણ 25 કિલો વજન હોય એની અંદર। આ મારા જેવા જો ટીટ મોકોડી હોય તો વજન વજન ન હોય, ઓછું વજન હોય એમ। તો એ માપ બદલાણા, બરાબર? વિદ્યાર્થી દીઠ માપ કેવા થઈ ગયા? બદલાઈ ગયા તમારા। ઊંચાઈ લ્યો તો ઘણાયની ઊંચાઈ મારા જેટલી હાઈટ ગોળી હોય, થોડીક નીચી હોય, અમુકને હાવ નીચી હોય, આમ જોવું પડે બેઠા છે કે ઊભા છે, બેન્ચમાં બેઠા હોય ઊભા હોય ખબર ન પડે એમ। હાઈટ નાની હોય એટલે પછી તો કુદરતી છે, એ તો એમાં આપણે કોઈનો વાંક નથી કાઢતા, એ તો કુદરતી છે એમ। પણ કહેવાનો અર્થ એ કે વિદ્યાર્થીઓનું વજન છે ને એ ચલ કહેવાય, વિદ્યાર્થીની ઊંચાઈ છે એ ચલ કહેવાય। શું કામ? કારણ કે બદલાય છે। શું થાય? દરેક એકમ દીઠ જે છે બદલાય છે। તો એવા જે પણ કાંઈ લક્ષણ ધરાવતા હોય એને આપણે શું કહી શકીએ? ચલ કહી શકીએ। કે જો જે લક્ષણનું માપ એકમ દીઠ બદલાતું હોય તેવા એકમને શું કહે છે? ચલ કહે છે। જે ઉદાહરણ આપ્યા છે, વજન છે, ઊંચાઈ છે, કિલોગ્રામ છે, સેન્ટીગ્રામ છે, મિલીમીટર છે, ગ્રામ, બધાએ જે બધા શું કરતા હોય એકમ દીઠ બદલાતા હોય તો એને આપણે શું કહી શકશું? ચલ કહેવામાં આવે છે। હવે આ જ પાછા એની અંદર આપણે બીજી વસ્તુ જે છે એ સમજવાની છે કે માહિતી સમજવાની। શું સમજવાની છે? માહિતી। અને માહિતી જે છે એ કેટલા પ્રકારેની હોય છે? બે પ્રકારેની માહિતી આપણને જોવા મળે છે। એક સંખ્યાત્મક માહિતી જોવા મળે છે અને બીજી કઈ જોવા મળે છે? ગુણાત્મક માહિતી જોવા મળે છે। તો આ બંનેની અંદર પેલા બે વ્યાખ્યાનો સમાવેશ એમાં કરી લીધેલો છે કે એક તો સંખ્યાત્મક માહિતી અને સંખ્યાત્મક ચલ કહી શકો, બે સંખ્યાત્મક ચલે આપણે જોશું અને સંખ્યાત્મક માહિતી જે છે એ આપણે બંને જોશું। કારણ કે આપણે અહીંયા જે વ્યાખ્યા જોઈ કોની જોઈ? ચલની જોઈ। તો ચલના બે પ્રકાર એમ કહી શકો, સંખ્યાત્મક ચલ અને ગુણાત્મક ચલ। માહિતી આપી છે તો માહિતીને બે પ્રકાર તમે કરી શકો, સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી। માહિતી આપણે આગળના જે છે વિડીયોમાં જોઈ લીધેલું છે એની અંદર। તો હવે અહીંયા માહિતીના પ્રકાર કેટલા આવશે? બે, સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી। તો એની અંદર ચલે જોઈ લેશું અને માહિતી પણ બંને જોઈ લેશું। તો સંખ્યાત્મક માહિતી કોને કહેવાય? તો જે ચલ લક્ષણ સંખ્યાત્મક હોય, સંખ્યાત્મક માહિતી, તો જે સંખ્યામાં દર્શાવી શકાય, એટલે કે જે ચલ લક્ષણ, એટલે માની લ્યો કાંઈ ચલ કયો લીધો, ઊંચાઈ લીધો હોય, વજન લીધેલો હોય, કોઈ પણ, તો એ ચલ લીધેલો હોય અને એનું લક્ષણ સંખ્યાત્મક હોય, એટલે એનું પરિણામ જે છે એ સંખ્યાત્મક હોય તો તેને શું કહેવાશે? સંખ્યાત્મક ચલ કહેવામાં આવે છે। ફરીથી
જે ચલ લક્ષણ અથવા ચલ કવ એટલે તરત ખબર પડી જવી જોઈએ કે એકમ જે બદલાય છે બધામાં વારંવાર એવો, તો જે ચલ લક્ષણ સંખ્યાત્મક હોય તેને શું કહેશો? સંખ્યાત્મક ચલ કહેશો. અને આવા સંખ્યાત્મક ચલ જે છે એના અવલોકનોના સમૂહને, એના સમૂહને જે ભેગા થશે એ સમૂહને આપણે શું કહેશું? સંખ્યાત્મક માહિતી કહેવામાં આવશે. ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તો એની ઊંચાઈ એમ આપી શકાય, ભાઈ ચલ થયું, સંખ્યામાં દર્શાવી શકો તો એ સંખ્યાત્મક ચલ થયું. અને જે માહિતી જે થઈ, અવલોકનો થયા, માહિતીનો જે સમૂહ થયો એ સમૂહને શું કહેવાશે? સંખ્યાત્મક માહિતી કહેવામાં આવશે. એટલે આપણે સંખ્યાત્મક ચલે જોયું અને સાથે સાથે સંખ્યાત્મક માહિતી, એટલે કે જે ચલ લક્ષણ સંખ્યાત્મક હોય એને સંખ્યાત્મક ચલ કહેવાય. અને આવા સંખ્યાત્મક ચલના અવલોકનોના સમૂહને સંખ્યાત્મક માહિતી કહે. જે માહિતી મળી એનો જે સમૂહ મળ્યો એ સંખ્યાત્મક માહિતી થઈ. એ જ રીતે ગુણાત્મક માહિતી જે છે તો એની અંદર આપણે બે જોશું, ગુણાત્મક ચલ અને ગુણાત્મક માહિતી જોશું. તો પહેલા આપણે જે છે એ ગુણાત્મક ચલ જોશું કે જે ચલ લક્ષણ અસંખ્યાત્મક કે ગુણધર્મ આધારિત હોય તેને આપણે શું કહેશું? ગુણાત્મક ચલ. આગળ કયું હતું સંખ્યાત્મક, અહીંયા કયો શબ્દ આવ્યો? અસંખ્યાત્મક કે પછી ગુણધર્મ પર આધારિત. એટલે કે જે ચલ લક્ષણ અસંખ્યાત્મક કે ગુણધર્મ આધારિત હોય તેને શું કહેવાશે? ગુણાત્મક ચલ કહેવામાં આવશે. જો એના ઉદાહરણ છે, ગુણ છે, બુદ્ધિ છે, સૌંદર્ય છે, લાગણી છે, પ્રેમ છે, કે જેને તમે વ્યક્ત કરી શકો છો પણ ક્યાંય લખી નથી શકતા, હું તને આટલો પ્રેમ કરું છું. આટલો એટલે કેટલો? એ તો હાથ આમ લાંબો થયો, એ લગ્ન પહેલાં જ હોય બધું, લગ્ન થાય પછી થઈ જાય બધું. લાગણી છે, પ્રેમ છે, હું તમારા મનમાં તરત આટલી બધી લાગણી છે એમ, આટલો બધો પ્રેમ છે. એમ કહેવાય કે તું અડધી સૌંદર્યવાળી છો અથવા અડધો સૌંદર્યવાળો છો, અડધો રૂપાળો છો, અડધો કાળો, એમ કહી શકાય કોઈને? ના કહી શકાય. તો એને તમે સંખ્યા ન બતાવી શકો એમ, એને સંખ્યામાં બતાવી શકતા નથી, વ્યક્ત કરી શકાય એમ. ટીવીમાં પિક્ચરમાં જોઈએ, હું તારા માટે બધું કરી શકી છે એમ. હા, તો એ બધું ખાલી વ્યક્ત કરવા માટેની, પણ સંખ્યામાં બતાવી શકાતું નથી. ગુણ, બુદ્ધિ, સૌંદર્ય, લાગણી, પ્રેમ, તો આ બધા કેવા કહેવાય? છે ચલ જ, પણ કેવા? ગુણાત્મક ચલ કહેવાય. એટલે કે જે ચલ લક્ષણ અસંખ્યાત્મક કે ગુણધર્મ આધારિત હોય તેને ગુણાત્મક ચલ કહેવાય. અને આવા ગુણધર્મના અવલોકનોના સમૂહને શું કહેવામાં આવશે? ગુણાત્મક માહિતી કહેવામાં આવે છે. એટલે ચારથી પાંચ વિગત જોઈ. એક આપણે ચલ જોયું, ચલમાં બે પ્રકાર આપણે માહિતી છે એના બે પ્રકાર, એમાંય ગુણાત્મક ચલ અને ગુણાત્મક માહિતી, સંખ્યાત્મક ચલ અને સંખ્યાત્મક માહિતી. એટલે ચલની વ્યાખ્યા શું કીધી? કે જે લક્ષણનું માપ એકમ દીઠ બદલાય એને શું કહેશું? આપણે ચલ કહેવામાં આવશે આપણે એની અંદર. પછી પ્રકાર જે આપ્યા બે, સંખ્યાત્મક માહિતી ને ગુણાત્મક, તો જે સંખ્યાત્મક હોય એને સંખ્યાત્મક ચલ કહેવાય, જે અસંખ્યાત્મક હોય કે ગુણધર્મ પર આધારિત હોય અસંખ્યાત્મક સોરી ગુણાત્મક ચલ કહેવાશે. એ જ રીતે માહિતી કે આવા સંખ્યાત્મક ચલના અવલોકનોના સમૂહને સંખ્યાત્મક માહિતી કહેવાય. અને એ જ રીતે આવા ગુણધર્મોના અવલોકનોના સમૂહને ગુણાત્મક માહિતી કહેવાય. જે સંખ્યામાં દર્શાવી શકાય એ સંખ્યાત્મક ચલ, જે અસંખ્યાત્મક કે ગુણધર્મો પર આધારિત હોય તેને શું કહેવાશે? ગુણાત્મક ચલ. આટલી વિગત આપણે જોઈ, ચલ જોયું, માહિતી જોઈ, માહિતીના જે છે બે પ્રકાર આપણે જોયા. બે પ્રકાર કયા આવશે? સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી. સંખ્યાત્મક માહિતીમાં બે વ્યાખ્યા આવી, સંખ્યાત્મક ચલ અને સંખ્યાત્મક માહિતી. ગુણાત્મક માહિતીમાં ગુણાત્મક ચલ અને ગુણાત્મક માહિતીની આપણે ચર્ચા કરેલી. ધન્યવાદ.